સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ ફૂડ ઝોનમાં। તો આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવી સૂજીની ખાંડવી, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવા પણ એકદમ સહેલી છે। અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો ખાંડવી બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં 1 કપ જેટલો ઝીણું સૂજી લીધેલી છે। સાથે જ તેમાં અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે। સાથે જ મેં અહીંયા 3 ચમચી જેટલું ખાટું દહીં લીધેલું છે। તમે છાશ પણ લઈ શકો છો। ત્યારબાદ તેમાં આપણે આદું ખમણીશું। અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। સાથે જ તેમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડું પાણી ઉમેરીને આપણે તેને મિક્સ કરી લઈએ। તો મિક્સર જારમાં ગ્રાઇન્ડ થઈ ગયા પછી આપણું મિક્સરનું ટેક્સચર એકદમ આ રીતનું હોવું જોઈએ। હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ। મિક્સિંગ બાઉલમાં કાઢ્યા બાદ આપણે તેને ઢાંકીને 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ। હવે આપણે એક પ્લેટમાં થોડું તેલ એડ કરીને તેને સારી રીતે ગ્રીસ કરી લઈએ। હવે તૈયાર થયેલું બેટર આપણે તેમાં પાથરી દઈએ। બહુ જાડું નથી પાથરવાનું, આપણે થોડું પતલું રાખવાનું છે, જેથી તેના રોલ સારી રીતે વળી શકે। આ જ રીતે આપણે બીજી પ્લેટમાં પણ પાથરી દઈએ। હવે સ્ટીમરમાં 10 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લઈએ।
10 મિનિટ થઈ ગયા બાદ આપણે તેને ચેક કરી લઈએ. બેટર ચડી ગયું છે. હવે આપણે તેને ઠંડુ કરીને તેમાં કાપા પાડી લઈએ. હવે આ રીતે આપણે તેના રોલ પાડી લઈએ. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને એકદમ સરળતાથી બની જતી એવી સૂજીની ખાંડવી. અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.